હું છે ને પર્સપેક્ટિવલી આ બંને હાર્ટને અલગ રીતે ડ્રો કરું છું અને એને પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશન સાથે બી કેવી રીતે એ ઇન્ટિમેટ છે એ બી જોવાનો ટ્રાય કરીએ. આ બધી વસ્તુ તમને ખબર જ છે, આમાં કઈ નવું નથી, કદાચ 2-3 વસ્તુ નવી છે, બાકી કઈ નવું નથી. હવે હું શું કરું છું, ધીસ ઇઝ ધ લેફ્ટ પાર્ટ ઓફ ધ હાર્ટ એન્ડ ધીસ ઇઝ રાઇટ પાર્ટ ઓફ ધ હાર્ટ. હેલો, ડન છે. તો હું એને બંનેને શું કરું છું, અલગ અલગ ડ્રો કરું છું અને આપણે એને પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશન સાથે બી શું કરીએ, કોરિલેટ કરીએ. તો સપોઝ યસ, હવે તમે મને કહેજો વોટ ઇઝ ધીસ. Yes, what is this? This is right atria, this is right ventricle, and this is representative venous system. Hello, this is superior vena cava, this is inferior vena cava, and this is representative venous system, right? Okay, and this is what? Yes, this is left atria, left ventricle, and this is aorta and any branches છે એ બધી કેવી છે, આર્ટરી છે. તો this is representative arterial compartment. hello, this is representative venous compartment, right? ઓકે, આપણે વાત થઈ. ઓકે, હવે અહીંથી આપણે વાત કરીએ તો શું થાય છે, સુપિરિયર વેના કેવા અને ઇન્ફિરિયર વેના કેવા દ્વારા બ્લડ ડીઓક્સિજનેટેડ બ્લડ આવે છે. હેલો, અને યસ, ટ્રાઇકસ્પિડ વાલ દ્વારા પછી રાઇટ વેન્ટ્રિકલમાં બ્લડ જાય છે અને રાઇટ વેન્ટ્રિકલમાંથી બ્લડ, યસ, કયો વાલ ઓપન થાય છે અહીંયા? હલો, બોલ, મારી સાથે એક્ટિવ રહો ને તો ઊંઘી જશો. પલ્મોનરી વાલ ઓપન થઈને બ્લડ ક્યાં જશે? પલ્મોનરી ટ્રંકમાં, રાઈટ? અને પલ્મોનરી ટ્રંક છે બેઝિકલી પછી ઇટ ઇઝ ડિવાઇડેડ ઇન્ટુ રાઇટ એન્ડ લેફ્ટ પલ્મોનરી આર્ટરી. હવે માનો કે અહીંથી એક પલ્મોનરી આર્ટરી લેવી છે, રાઈટ લેવી છે કે લેફ્ટ લેવી છે, વોટ એવર યુ સે. આપણે બે લંગ્સનું કામ નથી, એક જ લંગ્સનું કામ છે. આપણે વી હેવ ટુ લેફ્ટ. તો સપોઝ ધીસ ઇઝ લેફ્ટ પલ્મોનરી આર્ટરી, રાઈટ? હવે લેફ્ટ પલ્મોનરી આર્ટરી છે બેઝિકલી, યસ, એ ક્યાં જશે, કોનો સપ્લાય કરશે? લેફ્ટ લંગ ની અંદર, રાઈટ? તો હું રિપ્રેઝેન્ટેટિવ અહીંયા લંગ્સ દોર દઉં. સપોઝ ધીઝ આર ધ લંગ્સ. ઓકે, ધીસ ઇઝ representative trachea, this is bronchus and bronchioles, and suppose this is representative air pocket, and this is representative our lungs. એક રિપ્રેઝેન્ટેટિવ આપણે એર પોકેટ ડ્રો કરી છે, રાઈટ? હવે લંગ્સ ની અંદર શું થતું હોય છે, તો પલ્મોનરી આર્ટરી છે બેઝિકલી, યસ, એ છે એની ડિફરન્ટ બ્રાન્ચની અંદર બાયફર્કેટ થશે. સ્મોલ સાઇઝ, એનાથી બી સ્મોલ સાઇઝ, એનાથી બી યસ વેરી સ્મોલ સાઇઝ, એનાથી બી યસ વેરી સ્મોલેસ્ટ સાઇઝ, અને અલ્ટિમેટલી એ શેમાં બાયફર્કેટ થાય છે? કેપિલરી બેડમાં. વેરી ગુડ. તો સપોઝ ધીઝ આર ધ કેપિલરી બેડ, અને અલ્ટિમેટલી રિયુનાઇટ થઈને શું થશે? સ્મોલ સાઇઝની વેન્યુલ્સ, અને બહુ બધી સ્મોલ સાઇઝની વેન્યુલ્સ ભેગી થઈને અલ્ટિમેટલી શું બનાવે છે? વેઈ બનાવશે. પણ એ ટોટલી એક લંગ્સની અંદર એક પલ્મોનરી આર્ટરી એન્ટર થાય છે અને બહાર કેટલી વેન આવે છે? 2 આવે છે. વેરી ગુડ. સપોઝ ગ્રીન. તો અલ્ટિમેટલી 2 વેન બહાર આવે છે. અહીંથી બધી સ્મોલ સાઇઝની વેન છે એ રિયુનાઇટ થઈને અલ્ટિમેટલી બે પલ્મોનરી વેન બહાર આવે છે. તો એનો મતલબ ટોટલ બંને લંગ્સમાંથી કેટલી પલ્મોનરી વેન બહાર આવે છે? 4. એનો મતલબ ડોક્ટર વસંત વોઝ રાઈટ? So we have 4 pulmonary veins and 2 pulmonary artery. એક દરેક લંગ્સની અંદર એક પલ્મોનરી આર્ટરી એન્ટર થશે અને શું થશે? તો બાયફર્કેટ થશે. પલ્મોનરી આર્ટરી એનાથી સ્મોલ સાઇઝ, વેરી સ્મોલ સાઇઝ, આર્ટેરિયોલ્સ, મેટા આર્ટેરિયોલ્સ, ધેન આફ્ટર
કેપિલરી બેડ, ધીસ ઇઝ અને આ કેપિલરી બેડને આપણે કયું કેપિલરી બેડ કહીશું? યસ, પલ્મોનરી કેપિલરી બેડ. હેલો, પલ્મોનરી કેપિલરી બેડ. તો રાઈટ હાર્ટ કોને બ્લડ સપ્લાય કરે છે? પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશન. ઇઝ ઇટ ટ્રુ ઓર નોટ? વેરી ગુડ. સપોઝ હું અહીંયા થિકનેસ દોરું તો રાઈટ વેન્ટ્રિકલની થિકનેસ કેવી છે કમ્પેર ટુ લેફ્ટ વેન્ટ્રિકલ? તમે યાર બોલતા રહો તો મને થોડું મજા આવે. હા, ઓકે. લેફ્ટ વેન્ટ્રિકલ ઇઝ થિકર, રાઈટ? ઓકે. હવે આપણી જોડે મેં અહીંયા રિપ્રેઝેન્ટેટિવ બે વેઇન બતાવ્યું છે. જો બંને લંગ્સ બતાવું તો આપણી જોડે લેફ્ટ એટ્રી અંદર ટોટલ કેટલી વેઇન હશે? 4. અને 4 આર્ટરી ત્યાં વેઇન સપ્લાય કરતી છે. આપણે ઓરિફિસ કેટલા હશે? અહીંયા એન્ટ્રી પોઈન્ટ કેટલા હશે? 4. 1 2 3 and 4. અને દરેક વેઇનમાંથી આપણને કેવું બ્લડ, અહીંયાથી કેવું બ્લડ છે? ડીઓક્સિજનેટેડ બ્લડ છે. હેલો, અધરવાઇઝ યુ કેન સે CO2 રીચ બ્લડ. અને અહીંયા કઈ પ્રોસેસ થાય છે? O2 CO2 ગેસ એક્સચેન્જ પ્રોસેસ. આ પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશન છે. સપોઝ, ઓકે, લેટ મી ક્રિએટ ઇન અનધર વે. ઓકે, મેં અહીંયા એક રિપ્રેઝેન્ટેટિવ એર પોકેટ દોર્યું છે, દેટ ઇઝ એલ્વ્યુલાઈ. અત્યારે બહુ જ ચાલે છે, ખબર છે? કોરોના. હા, રાઈટ. તો બેઝિકલી એલ્વ્યુલાઇસ ઇઝ મેડ ઓફ 2 type of cell. Type 1 pneumocyte and type 2 pneumocyte. Okay, I am going out of the track. Basically, let's have a brief discussion about the corona. Coronavirus mainly attack at which system, at which cell? તમે બધા બહુ કોવિડમાં બી ડ્યુટી કરતા હશો, બહુ બધું કોરોના બી કરતા હશો. લેટ્સ હેવ અ બેઝિક ડિસ્કશન અબાઉટ ધ કોરોના. લંગ્સમાં અટેક કરે છે. તો પલ્મોનરી સિસ્ટમ એની મેઇન અટેકિંગ સિસ્ટમ છે, રાઈટ? પછી લોઅર રેસ્પિરેટરી ટ્રેકમાં જાય છે. ઓકે, એનીથિંગ એલ્સ? ઓકે, વી આર ડોક્ટર્સ, વી હેવ ટુ ડીલ વિથ વેરી માઇક્રો લેવલ. તો બેઝિકલી શું થાય છે? તો કોરોના વાયરસ ઇન્ફેક્શન થાય છે અને બેઝિકલી ક્યાં છે? લોઅર ટ્રેકમાં આવીને બી સિંગલ એલ્વ્યુલાઈ છે. તે એલ્વ્યુલાઈ ઇઝ મેડ ઓફ 2 સેલ. Type 1 pneumocyte. Type 1 pneumocyte is responsible for O2 CO2 gas exchange process. તો અહીંયા type 1 type 2 હશે. હવે શું થશે? અહીંયા શું છે? ડીઓક્સિજનેટેડ બ્લડ છે. કમ ટુ ધ પોઈન્ટ. પછી હું કોરોનાની વાત પછી કરું છું. અહીંયા જે આ જે બ્લડ છે એની અંદર CO2 નું કોન્સન્ટ્રેશન કેવું છે? ઇન્ક્રીઝ. હવે ડ્યુરિંગ ઇન્સ્પિરેશન તમે શું કર્યું છે? એટમોસ્ફેરિક એર તમે લીધી છે ને, એની અંદર O2 નું કોન્સન્ટ્રેશન વધારે છે. તો એલ્વ્યુલાઈ ની અંદર કોન્સન્ટ્રેશન કોનું વધારે છે? O2 નું. તો હવે શું થશે? ડિફ્યુઝન થશે, કોન્સન્ટ્રેશન ગ્રેડિયન્ટ ક્રિએટ થશે. પેલું આપણે કહીએ છીએ ને, વધારે પ્રમાણમાંથી ઓછા પ્રમાણમાં જવું. તો CO2 ક્યાં વધારે છે? પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશન કેપિલરી બેડમાં. તો એ ડિફ્યુઝ થઈ અને ક્યાં જશે? યસ, એલ્વ્યુલાઈ ની અંદર જશે. અને એલ્વ્યુલાઈ ની અંદર રહેલું O2 નું કોન્સન્ટ્રેશન અહીંયા વધારે છે, તો એ ક્યાં ડિફ્યુઝ થશે? પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશનમાં. હવે જ્યારે અહીંયા બ્લડ પહોંચશે તો શું થશે? CO2 નું કોન્સન્ટ્રેશન ડિક્રીઝ થઈ ગયું હશે અને O2 નું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થઈ ગયું છે. તો પલ્મોનરી વેન ની અંદર યુ કેન સે ઇટ ઇઝ O2 રીચ બ્લડ. હેલો, ઇટ ઇઝ મેકિંગ સેન્સ? અને ડ્યુરિંગ એક્સપાયરેશન તમે શું કરશો? CO2 રીચ એરને આપણે એક્સેલ કરીશું, રાઈટ? ઓકે, દેટ વોઝ નોર્મલ ફિનોમેના. હવે હું કંઈક કોરોનાની વાત કરતો હતો. તો સપોઝ ધીસ ઇઝ ધ એલ્વ્યુલાઈ. કાઇન્ડલી ફોકસ હિયર. સપોઝ સિંગલ એલ્વ્યુલાઈ and this is made of typical type 1 cell, and in between there are some type 2 cell. This is type 2 pneumocyte and this is type 1 pneumocyte. તો આ type 2 pneumocyte પર છે બેઝિકલી યસ કોણ અટેક કરે છે? SARS-CoV-2, right? What is the full name of SARS-CoV-2? Severe acute respiratory distress syndrome coronavirus 2. કારણ કે અગાઉ બી કોરોના વાયરસના અટેક થયેલા છે. ધીસ ઇઝ સેકન્ડ ટાઈમ અટેક. તો બેઝિકલી શું થાય છે? અટેક કરે છે ટાઈપ 2 pneumocyte. I am discussing about the pathophysiology of corona, you can say COVID-19, right? તો શું થાય છે? હવે ઓકે, હું આને ટાઈપ 2 pneumocyte ને અહીંયા હું એનલાર્જ કરું છું. સપોઝ ધીસ ઇઝ ધ ટાઈપ 2 pneumocyte.
રાઈટ. ટાઈપ 2 ન્યુમોસાઇટ પર અટેક કરે છે. ટાઈપ 2 બેઝિકલી ન્યુમોસાઇટ ઇઝ બેઝિકલી રિસ્પોન્સિબલ ટુ પ્રોડ્યુસ સર્ફેક્ટન્ટ. Surfactant is a you can say product which is responsible to maintain the alveoli open. હવે જો આ ડેમેજ થઈ જશે તો સર્ફેક્ટન્ટનું કોન્સન્ટ્રેશન કેવું થશે? ડિક્રીઝ થશે અને એલ્વ્યુલર કેવું થશે? કોલેપ્સ થશે. બીજું શું, અહીંયા કોરોના વાયરસ ઇન્ફેક્ટ કરે છે તો ઇમ્યુન સિસ્ટમ ત્યાં બી આવશે અને અટેક કરશે. તો પહેલા કોણ આવશે ખબર છે? ઇમ્યુન સિસ્ટમ. ન્યુટ્રોફિલ આવશે, મેક્રોફેજીસ આવશે અને અહીંયા શું થશે? અહીંયા યુદ્ધ થશે. So some of the virus will be killed up and some of the you can say soldiers will be also killed up. તો અલ્ટિમેટલી અહીંયા શું ભેગું થશે? બધું ડેડ મટીરિયલ, જેને આપણે શું કહીએ છીએ? ડેબ્રી મટીરિયલ થઈ છે. પછી અહીંયા આપણા મેક્રોફેજીસ ને વ્હાઇટ બ્લડ સેલ છે, ડિસ્ટ્રક્ટિવ એન્ઝાઇમ નો પ્રોટીએઝિસ રિલીઝ કરશે. બરાબર છે? એ અહીંયા રિલીઝ થશે. રિએક્શનરી ફ્લુઇડ ડિપોઝિટ થશે. અલ્ટિમેટલી શું થશે? ધીસ એલ્વ્યુલાઈ વિલ બી ફિલ્ડ અપ વિથ you can say mud like material. It's a debris, and when alveoli is filled up with the debris, that condition is called consolidation, right? So consolidation. Okay, આપણે જવું છે આગળ? હું આને સાઈડમાં કરી દઉં. મજા આવે છે? ફરક એટલે ફાવે છે તો આગળ વધુ, અત્યારે બહુ ફાવે છે. ઓકે, તો શું થશે હવે? આ ડેબ્રી છે જેના કારણે હવે O2 CO2 ગેસ પ્રોસેસ એક્સચેન્જ પ્રોપર થશે નહીં થાય તો બ્લડની અંદર O2 નું કોન્સન્ટ્રેશન કેવું થશે? ડિક્રીઝ. ધેટ ઇઝ હાઇપોક્સિયા. that is the manifestation of the pulmonary circulation and the saturation will start falling, જે તમે બધા જોવો છો. Okay, why you people give remdesivir in earliest part when patient is diagnosed with COVID-19? Viral load steady કરવા માટે. How? What is the mechanism? I love the word mechanism. Okay, by the way, okay, say અહીંયા સ્પેસિફિક માનો કે આની આ સેલ છે તો એની જીનોમિક મટીરિયલ હશે, એનું ન્યુક્લિયસ હશે. ન્યુક્લિયસની અંદર શું હશે? બેઝિકલી જીનોમિક મશીનરી હશે. હવે SARS-CoV-2 રિસેપ્ટર, એની માટેના રિસેપ્ટર અહીંયા કયા છે? રિસેપ્ટર ખબર છે? યસ અર્પિત? વેરી ગુડ. એન્જિયોટેન્સિન કન્વર્ટિંગ એન્ઝાઇમ 2 રિસેપ્ટર. અને બેઝિકલી ત્યાં આ શું છે? કોરોના વાયરસ એની સાથે બાઇન્ડ થાય છે અને પછી શું થાય છે? એન્ડોસાઇટોસિસ કરે છે. ત્યાંથી કોરોના, અત્યારે માનો કે સિંગલ કોરોના વાયરસ એન્ટર થયો છે અને કોરોના વાયરસનું સ્ટ્રક્ચર તમને ખબર છે, સ્ટ્રેન છે. કયા કયા છે? એસ પ્રોટીન, સ્પાઇક પ્રોટીન છે, પછી શું છે બીજું સ્ટ્રક્ચર? બરાબર છે. તો અલ્ટિમેટલી શું કરે? સિંગલ વાયરસ એન્ટર થયો તો એને આપણી ઇમ્યુન સિસ્ટમ કેન ડિસ્ટ્રોય. પણ અહીંયા શું થયું છે? અહીંની માનો કે અહીંયા રાઇબોઝોમ છે, અહીંયા આપણે એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ છે બોડી સેલની અંદર, તમે બધું ખબર હોય તો આ શું કરે છે બેઝિકલી? તો સેલની જે મશીનરી છે એનો ઉપયોગ કરી અને બેઝિકલી શું થાય છે? રેપ્લિકેટ થાય છે, મલ્ટીપ્લાય થાય છે વિથ ધ હેલ્પ ઓફ ધ સેલ. તો આપણા સેલની હેલ્પ લઈ અને એ મલ્ટીપ્લાય થાય છે અને આપણે સિસ્ટમ પર શું કરે છે? અટેક કરે છે. હવે આની અંદર જે સ્પેસિફિક યસ યુ કેન સે એનો ઇન્ટિગ્રેટ જે પોર્શન બનવા માટે જવાબદાર જે એન્ઝાઇમ છે સાઇટોસોલિક, ધેટ ઇઝ RNA ડિપેન્ડન્ટ RNA પોલિમરેઝ, યુ કેન સે RDRP, RNA ડિપેન્ડન્ટ RNA ડિપેન્ડન્ટ RNA પોલિમરેઝ, રાઈટ? RNA, ઓકે, મેં બધું શું લખ્યું છે? RNA, બરાબર છે. અહીંયા તો this enzyme help to make the product of the, or you can say part of the this virus. હવે earliest portion માં જો તમે remdesivir લોડ કરો છો તો remdesivir basically block or inhibit this enzyme RNA dependent RNA polymerase. તો શું થશે? A integrate part of the virus will be not manufactured. તો શું થશે? Replication of the virus will be decreased, viral load will be decreased, manifestation or you can say attack of the viral infection to the pulmonary microcirculation will be decreased, and you can say disease is under control. But it is early, that's why it is called કે ભાઈ remdesivir early stage ની અંદર લોડ કરવા જરૂરી છે. એકવાર રેપ્લિકેટ થઈ ગયા પછી લોડ કરવાનો કોઈ મતલબ નથી, રાઈટ?
આઈ એમ શ્યોર કે તમને લોકોને એટલી બધી નહીં સમજણ પડી હોય, કારણ કે ઇટ ઇઝ આ પેથોલોજી બહુ એડવાન્સ છે, બટ જસ્ટ ખાલી મને યાદ આવ્યું તો મેં કરી દીધું, નોટ માઇન્ડ. ઓકે, આપણે ક્યાં હતા? નાવ કમ ટુ ધ પોઈન્ટ. આપણે ક્યાં હતા? યસ, કમ ટુ ધ ટ્રેક નાવ. O2. ઓકે, અહીંયા O2 CO2 ગેસ એક્સચેન્જ પ્રોસેસ થઈ ગઈ અને આપણી જોડે બેઝિકલી બ્લડ માઇક્રો પલ્મોનરી વેન થ્રુ બ્લડ અહીંયા આવી ગયું, અને 4 પલ્મોનરી વેન દ્વારા બ્લડ એટ્રિયામાં આવશે, અને કયો વાલ ઓપન થશે? માઇટ્રલ વાલ ઓપન થશે. માઇટ્રલ વાલમાંથી બ્લડ ક્યાં આવશે? લેફ્ટ વેન્ટ્રિકલમાં. લેફ્ટ વેન્ટ્રિકલમાંથી બ્લડ, યસ, એઓર્ટિક વાલ ઓપન થશે અને બ્લડ ક્યાં જશે? યુ કેન સે એવોટા. હવે છે ધીઝ આર ધ આર્ટેરિયલ કમ્પાર્ટમેન્ટ. હલો, હવે શું? હવે અહીંયા જુઓ તમે, સપોઝ ધીસ ઇઝ લાર્જ સાઇઝ આર્ટરી. આપણને ખબર છે એવોટા ઇઝ લાર્જ સાઇઝ આર્ટરી. પછી એને બાયફર્કેશન થઈ છે, મીડિયમ સાઇઝ આર્ટરી બનશે, સ્મોલ સાઇઝ, વેરી સ્મોલ સાઇઝ, અલ્ટિમેટલી આર્ટિરિયોલ, મેટા આર્ટિરિયોલ, અને પછી કેપિલરી. બરાબર. હું બોડીનો કોઈ પણ ટિશ્યુ, તમે કોઈ પણ એક ઓર્ગન ટિશ્યુ બોલી જાઓ. ઓકે, હું બોલી જાઉં, ચલો તમે લોકો હેંગ થઈ ગયા છો. હું માનો કે ધીસ ઇઝ ધ સ્કિન ઓફ ધ બોડી, તો શું થશે? સિસ્ટેમિક સર્ક્યુલેશનમાંથી લાર્જ સાઇઝ આર્ટરીની એક બ્રાન્ચ કઈ બનશે? મીડિયમ સાઇઝ બ્રાન્ચ. હલો ડોક્ટર, આ બેઝિક કોન્સેપ્ટ છે, આ બધું ક્લિયર થતું જશે એમ તમારું મેડિકલ સાયન્સ બહુ ઇઝી. કોઈ એક એરિયા પર કામ નથી કરવાનું, આ ઓલ ઓવર એરિયા પર કામ કરશે. મીડિયમ સાઇઝની આર્ટરી છે, બેઝિકલી બાયફર્કેટ થશે, અને બીજું શું? સ્મોલ સાઇઝ આર્ટરી બનાવશે. સ્મોલ સાઇઝ આર્ટરી છે, વળી પાછી બાયફર્કેટ થઈ અને વેરી સ્મોલ સાઇઝ આર્ટરી બનાવશે. વેરી સ્મોલ સાઇઝ આર્ટરી છે એ અલ્ટિમેટલી શેમાં એન્ડ અપ થશે? You can say arteriole. Arteriole structure will end up into meta arteriole. Is it making sense or not? Or meta arteriole will break up into what? Capillary, small capillary bed. Yes. મને ટીશ્યુ થોડું મોટું બનાવી દો. હવે છે સ્મોલ સાઇઝની મેટા આર્ટિરિયોલ છે એ રિયુનાઇટ થશે અને અલ્ટિમેટલી શું બનાવશે? સ્મોલ સાઇઝની વિન્યુલ્સ. સ્મોલ સાઇઝની વિન્યુલ્સ, યસ, રિયુનાઇટ થઈને શું બનાવે છે? મીડિયમ સાઇઝ વેન. અધર સ્મોલ વેન રિયુનાઇટ થઈને બેઝિકલી શું બનાવશે? હલો, મીડિયમ સાઇઝ વેન. મીડિયમ સાઇઝની વેન છે એ રિયુનાઇટ થઈને અલ્ટિમેટલી શું બનાવશે? લાર્જ સાઇઝ વેન. અને લાર્જ સાઇઝ વેન છે અલ્ટિમેટલી રિયુનાઇટ થઈ અને ક્યાં ડ્રેન કરશે? રિપ્રેઝેન્ટેટિવ કેવલ સિસ્ટમમાં, રાઈટ. લોઅર બોડી હશે તો ઇન્ફિરિયર વેના કહેવામાં કરશે, હેડ એન્ડ નેકની હશે તો સુપિરિયર વેના કહેવાનું ટ્રેન કરશે. આ પ્રમાણે થશે. અને અહીંયા શું છે? આ સ્કિન છે, તો સ્કિન ઇઝ મેડ ઓફ વોટ? લોટ્સ ઓફ સેલ. હલો, સેલ હેવ their own metabolism, their own સેલ્યુલર મેટાબોલિઝમ. ખબર છે, રાઈટ? એરોબિક, એનારોબિક. તો નોર્મલી અત્યારે આપણે બધાની કન્ડિશનમાં કયું સેલ્યુલર મેટાબોલિઝમ છે? એરોબિક. વિથ ધ મેટાબોલિઝમ ઇન પ્રેઝન્સ ઓફ ઓક્સિજન, that is aerobic, and the metabolism in absence of the oxygen, or in the absence of the oxygen, that is anaerobic. હવે શું થશે? બોડી ટિશ્યુ, દરેક, our body is totally made of cell, and each cell have their own metabolism. અને મેટાબોલિઝમ કેવું છે? એરોબિક મેટાબોલિઝમ છે. એ લોકોને ઓક્સિજનની રિક્વાયરમેન્ટ રહેશે. હલો, મેટાબોલિઝમ છે તો એમને એનર્જી માટે ગ્લુકોઝની રિક્વાયરમેન્ટ રહેશે, અમાઇનો એસિડની રિક્વાયરમેન્ટ રહેશે. સમ ઓફ ધ સેલ વિલ રિક્વાયર્ડ પ્રોટીન્સ. સમ ઓફ ધ સેલ, માનો કે આ સેલની અંદર ક્યાંક ઇન્ફેક્શન છે તો એમાં ઇમ્યુન કમ્પોનન્ટ બી જોઈશે. ઇમ્યુન કમ્પોનન્ટ કયા છે? વ્હાઇટ બ્લડ સેલ છે, માઇક્રોફેજીસ છે, રાઈટ. બીજું શું છે? એનું એરોબિક મેટાબોલિઝમ છે. જે એરોબિક મેટાબોલિઝમ માટે અહીંયા શું જોઈશે? ઓક્સિજન. તો શું છે? અહીંયા ઓક્સિજન આવશે. તો બધું ક્યાંથી આવશે? વેન્ટ્રિકલ, લેફ્ટ વેન્ટ્રિકલ પંપ કરશે અને ડિફરન્ટ સિસ્ટમ દ્વારા બ્લડ ક્યાં જશે? each and every cell of the body. This is very big. each and every cell of the body. એનો મતલબ શું? તમે લેફ્ટ વેન્ટ્રિકલની રિસ્પોન્સિબિલિટી જુઓ. ઇટ ઇઝ રિસ્પોન્સિબલ ટુ પ્રોવાઇડ બ્લડ, ઓક્સિજન, nutrients, glucose, amino acid, proteins, immune component, hormones, different hormones to the single cell of the body. Single cell of the body, it is too much, right? So you can say, and we are talking about the, you can say, cutaneous circle. આ blood supply કોનો છે? cutaneous. આપણે સ્કિન લીધી છે ને,
This is cutaneous blood flow. Now talk about the musculoskeletal system. You can say hepatobiliary system. You can say cerebral system, coronary circulation, GI system, splanchnic circulation. yes urogenital organs આ બધા સિસ્ટમના અંદર બ્લડ સપ્લાય કરવું પ્રોપર પરફ્યુઝન પ્રેશર સાથે તો હાર્ટનું ફંક્શન કેવું હોવું જોઈએ ઇટ ઇઝ અલ્ટિમેટલી પાવરફુલ હલો અને તમે જુઓ લેફ્ટ હાર્ટ ઇઝ ડીલિંગ વિથ સો મેની સિસ્ટમ્સ they are left ventricle is providing blood to the many system તો લેફ્ટ વેન્ટ્રિકલ દ્વારા બ્લડ શું જાય છે ડિફરન્ટ સિસ્ટમમાં જાય છે બ્લડ એટલા માટે આ લેફ્ટ વેન્ટ્રિકલ અને એઓર્ટા દ્વારા જે બ્લડ જે સિસ્ટમમાં જાય છે ડિફરન્ટ એટલા માટે આપણે કોઈ સર્ક્યુલેશન કહીએ છીએ સિસ્ટેમિક સર્ક્યુલેશન રાઈટ નોર્મલી સિસ્ટેમિક સર્ક્યુલેશનની અંદર બ્લડ પ્રેશર કેટલું હોય છે યસ ડોક્ટર નોર્મલી બ્લડ પ્રેશર આપણું કેટલું હોય છે 120 by other 110 or 120 by 70 or 80 millimeter of mercury right somewhat આવું કંઈ પણ આપણી જોડે ઘણા અત્યારે બહુ જોઈએ છે કે વી આર ટુ મચ પેશન્ટ ઓફ હાઇપરટેન્શન એવા કેસમાં માનો કે યસ કે માનો કે 110 by 170 by 100 મિલીમીટર ઓફ મર્ક્યુરી છે તો એ પ્રેશર ક્યાં છે સિસ્ટેમિક આર્ટેરિયલ તો આ જે આર્ટેરિયલ કમ્પાર્ટમેન્ટ છે એને આપણે કેવી આર્ટેરિયલ કમ્પાર્ટમેન્ટ કહીશું સિસ્ટેમિક કારણ કે દે આર સપ્લાઇંગ ટુ ધ મલ્ટિપલ સિસ્ટમ અને સર્ક્યુલેશનને કેવું કહીશું આપણે સર્ક્યુલેશન સિસ્ટેમિક સર્ક્યુલેશન રાઈટ વેરી ગુડ હવે યસ જો આર્ટેરિયલ કમ્પાર્ટમેન્ટની અંદર બ્લડ પ્રેશર વધી જશે તો આપણે એ કન્ડિશનને શું કહીશું આમાં કંઈ નવું નથી હાઇપરટેન્શન પણ એની માટે આઈડિયલી ઇટ શુડ બી કોલ્ડ સિસ્ટેમિક હાઇપરટેન્શન પણ એનો મતલબ જો કોમનલી એ જોવા મળે છે એટલા માટે સિસ્ટેમિક સર્ક્યુલેશન આપણે વર્ડ યુઝ વી યુઝ ધ વર્ડ હાઇપરટેન્શન સિમ્પલી જો બીજું કોઈ પ્રકારનું હાઇપરટેન્શન હશે તો સ્પેસિફિકલી એને મેન્શન કરીશું રાઈટ નાઉ લેટ્સ કમ ટુ ધ પોઈન્ટ તો ઓકે બ્લડ અહીંથી ટીશ્યુ સુધી આવી ગયું ઓકે સેલનું પોતાનું મેટાબોલિઝમ છે તો સેલ વિલ પ્રોડ્યુસ વેસ્ટ મેટાબોલિક પ્રોડક્ટ વોટ આર ધ વેસ્ટ મેટાબોલિક પ્રોડક્ટ કઈ છે યસ મેઇન યસ આઈ નીડ સમ મને ટોનિક જોઈએ છે હું એક્ટિવ રહ્યો એના માટે ટોનિક જોઈએ ટોનિક શું છે યોર રિસ્પોન્સ ઇઝ માય ટોનિક યસ યસ ઇટ ઇઝ વેરી સિમ્પલ O2 લેશે તો સામે શું આપશે CO2 યસ બીજું શું છે વેસ્ટ મેટાબોલિક પ્રોડક્ટ કઈ છે યુરિયા નાઇટ્રોજન પછી યુ કેન સે યુરિક એસિડ creatinine these all are the waste product of the body and એ waste product શું થશે તો વિનસ સિસ્ટમ દ્વારા ક્યાં જશે રાઈટ હાર્ટ અને અહીંયાથી બ્લડ ઓકે નાઉ લેટ્સ હેવ અ રિલેશનશિપ અહીંયા વાત કરી અહીંની વાત થઈ ગઈ અહીંયા આપણે બ્લડને કેવું કર્યું O2 રીચ કર્યું નાઉ લેટ્સ મેક ધ CO2 રીચ શું થશે તો અહીંનું બેઝિકલી એરોબિક મેટાબોલિઝમ છે તો અહીંયા જે સિંગલ સેલની અંદર જે O2 છે એ ડ્યુ ટુ મેટાબોલિક એરોબિક મેટાબોલિઝમ O2 ઇઝ યુઝડ રાઈટ તો અહીંયા O2 નું કોન્સન્ટ્રેશન કેવું છે ડિક્રીઝ અને અહીંયા યસ પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશનમાંથી આવેલા બ્લડની અંદર O2 નું કોન્સન્ટ્રેશન કેવું છે વધારે ઓકે અહીંયા હવે બાય પ્રોડક્ટ શું છે વેસ્ટ મેટાબોલિક પ્રોડક્ટ ધેટ ઇઝ કાર્બન ડાયોક્સાઇડ તો ધીસ સેલ આર રીચ ઓફ કાર્બન ડાયોક્સાઇડ and this is poor in carbon dioxide શું થશે you can say yes concentration gradient point of view શું થશે આપલે થશે ડિફ્યુઝન થશે અને શું થશે O2 will be dissolved into tissue and CO2 will diffuse into microcirculation અને શું થશે CO2 rich and waste metabolism or waste metabolic product rich blood will drain into what small and medium size and large size vein ultimately drain into cable system અને કેબલ સિસ્ટમ માંથી બ્લડ ક્યાં હશે વળી પાછું રાઈટ હાર્ટમાં હવે અહીંયા આપણે અત્યારે ઓક્સિજનની જ વાત કરી છે તો વળી પાછું CO2 રીચ બ્લડ છે પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશનમાંથી પાસ આઉટ થશે અને વળી પાછું ઓક્સિજનેટ થશે અને આપણે બાય એક્સપાયરેશન વળી એ CO2 છે ને બહાર કાઢીશું અને થ્રુ એન્ડ થ્રુ આપણી કાર્ડિયક સાયકલ શું કરશે ચાલુ રહેશે રાઈટ So this is normal cardiophysiology. We have talked about cardiac anatomy and we have through and through talked with you can say cardiophysiology function of the heart right okay suppose
normally, okay, let's have a clinical relationship. Pulmonary artery નું pressure normally કેટલું હોય છે? Have you heard the term pulmonary hypertension? Have you heard the term? Yes, pulmonary hypertension. Yes, there are so many patients of pulmonary hypertension. તો જી સિસ્ટમિક હાઇપરટેન્શન હશે તેની માટે આપણે પર્ટિક્યુલર વર્ડ યુઝ કરીશું હાઇપરટેન્શન, પણ એના સિવાય બીજું કે હાઇપરટેન્શન હશે, સપોઝ આ જે સર્ક્યુલેશન છે એ કોને પ્રોવાઈડ કરે? પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશન. આ માઇક્રો સર્ક્યુલેશનની અંદર બ્લડ પ્રેશર એલિવેટ થઈ જશે તો એને આપણે શું કહીશું? પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશન, રાઈટ? તો વી હેવ ટુ ક્લિનિકલ કન્ડિશન ઓલ્સો. તો યસ, પહેલા તો આપણને ખબર હોવી જોઈએ કે પલ્મોનરી આર્ટરી અથવા પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશનમાં અથવા પલ્મોનરી આર્ટરીની અંદર નોર્મલી કેટલું પ્રેશર હોય છે. જેમ આપણે કહ્યું કે સિસ્ટેમિક આર્ટરીઝની અંદર નોર્મલી 110/70 મિલીમીટર ઓફ મર્ક્યુરી પ્રેશર હોય છે. વોટ અબાઉટ ધ પલ્મોનરી આર્ટરી? No idea? Okay. Okay, let me tell you. On an average, somewhat 15 to 20 or up to sometime 24 millimeter of mercury. Hello. 15 થી 20 મિલીમીટર ઓફ માર્ક્યુરી જેટલું પ્રેશર. તો ધીસ ઇઝ વેરી લો પ્રેશર સિસ્ટમ. હલો, તો કેટલું પ્રેશર થઈ જાય તો આપણે એને પલ્મોનરી હાઇપરટેન્શન કન્સિડર કરીશું. સપોઝ there are so many disease condition, you can say lung disease, માનો કે interstitial lung disease or recurrent bronchitis or you can COPD, જેના કારણે શું થઈ જાય? હેલ્ધી પલ્મોનરી માઇક્રોસર્ક્યુલેશન અથવા પલ્મોનરી ટિશ્યુ છે એ ફાઇબ્રોટિક થઈ ગયા છે અને ઇઝીલી બ્લડ પમ્પ થતું નથી, રાઈટ? તો શું થશે? અહીંયા પ્રેશર વધતું જશે. ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? પલ્મોનરી આર્ટરીને પણ આપણે ઇફ યુ બીંગ એઝ અ ડોક્ટર આઈ વોન્ટ ટુ લેબલ ધ પેશન્ટ ધેટ he is or she is the patient of pulmonary hypertension, તો એ કેટલું પ્રેશર એટલીસ્ટ હોવું જોઈએ અહીંયા પલ્મોનરી આર્ટરીની અંદર તો તમે એ પેશન્ટને લેબલ કરી શકો ઇટ ઇઝ he or she is case of pulmonary hypertension. Yes, 50 to 75 ની around range. એ ટાઈમ સુધી તો યુ કેન સે સખત એલવીએફમાં પેશન્ટ હશે. દેટ વિલ ડિસ્કસ ઇન ફેલ્યોર, બટ અપ ટુ સમ ડિગ્રી યુ કેન સે મોર દેન 35 તો 40 મિલીમીટર ઓફ મર્ક્યુરી જેટલું હશે that we can consider the patient as a pulmonary hypertension. ડન છે? હવે તમે જોશો અહીંથી પ્રેશર, માનો કે અહીંયા 110 મિલીમીટર ઓફ મર્ક્યુરી પ્રેશર છે. હવે યસ, સિસ્ટેમિક આર્ટિરિયલ કમ્પાર્ટમેન્ટમાંથી પછી બેઝિકલી શું થઈ જાય? આપણે વિનસ કમ્પાર્ટમેન્ટમાં તરફ જઈએ છીએ પ્રમાણે પ્રેશર, વાસ્ક્યુલર પ્રેશર કોન્સ્ટન્ટલી ડાઉન થતું જાય છે. કેમ? સી, અહીંયા હાઈ છે પ્રેશર, પછી અહીંયા છે ડાઉન થાય છે, અહીંયા આવે છે કંઈક પ્રેશર. ઓકે, રિપ્રેઝેન્ટેટિવ આર્ટિરિયલ કમ્પાર્ટમેન્ટની અંદર આપણે કહ્યું પ્રમાણે ક્યાંક બ્લડ પ્રેશર 110 ઓર 120 મિલીમીટર ઓફ મર્ક્યુરી જેટલું હોય છે. રિપ્રેઝેન્ટેટિવ વિનસ કમ્પાર્ટમેન્ટની અંદર બ્લડ પ્રેશર કેટલું હોય છે ખબર છે કોઈને? એની ગેસ, વાઇલ્ડ ગેસ ગપ્પા મારવા છે કોઈએ? એપ્રોક્સ 6 મિલીમીટર ઓફ મર્ક્યુરી. ઇટ ઇઝ ટુ લો. તમે કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ સમજશો તો બહુ જ મજા આવશે કે નેચરે હાઉ બ્યુટીફુલી ઇટ હેઝ ડિઝાઇન. તમે જો અહીંયા વિનસ સિસ્ટમ ઇઝ રેડી ટુ you can say accommodate or you can say receive the blood. કે બ્લડ રિસીવ ક્યારે થશે? એનું પ્રેશર ડાઉન હશે તો ઓટોમેટિકલી હાઈ પ્રેશરથી બ્લડ આવશે. તો ધીસ ઇઝ હાઈ પ્રેશર અને એનું પ્રેશર રાખી. ઓકે, મેં તમને અહીંયા એક જ કેપિલરી બેડ બતાવી. દેર આર યુ કેન સે મતલબ યુ કેન નોટ કાઉન્ટ ઇટ. એટલી બધી માઇક્રો સર્ક્યુલેશનની અંદર આ આખું કેપિલરી બેડ હશે. તો શું થશે? રૂટ ઓફ ધ યુ કેન સે બ્લડ વિલ બી બાયફર્કેટ. એના કારણે જે પ્રેશર છે એ પ્રેશર શું થઈ જશે? એના શું કહેવાય, બાયફર્કેશન થઈ જશે. પ્રેશર કેવું થશે? સમવોટ ડિક્રીઝ થશે આ એરિયામાં. અને બ્લડની વેલોસિટી કેવું થશે? એ એજ ઇટ ઇઝ રહેશે કે અહીંયા હશે તો ડાઉન થશે? ઓકે, લેટ મી ગીવ એન એક્ઝામ્પલ. એક પાઇપ છે અને એની અંદર 110 મિલીમીટર ઓફ મર્ક્યુરી સાથે પ્રેશર જઈ રહ્યું છે, ફૂલ પ્રેશર, ફૂલ વેલોસિટી સાથે વોટર જઈ રહ્યું છે. હલો, એક પાઇપ. હવે એના એ પાઇપને 3 ભાગમાં ડિવાઈડ કરી દે છે, એના 3 બાયફર્કેશન થાય છે. તો પ્રેશર અહીંયા સરખું હશે? ડાઉન હશે. અને વેલોસિટી બી ડાઉન હશે. ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ?
આ પ્લમ્બિંગ જેવું કામ છે. તો શું થશે, બહુ બધા મલ્ટિપલ બાયફર્કેશન કરી દીધા, જેના કારણે પ્રેશર ડાઉન થયું અને વેલોસિટી ડાઉન થઈ. ધીસ ઇઝ ધ બ્યુટી ઓફ ધ નેચર. વાય તમે અહીંયા માનો છે 110 મિલીમીટર ઓફ મર્ક્યુરી જેટલું પ્રેશર માનો કે અહીંયા હશે, ટીસ્યુ વિલ બી ડેમેજ. હાઇપર પરફ્યુઝન થઈ અને 110 મિલીમીટર ઓફ મર્ક્યુરી જેટલું પ્રેશર જો સેલ્યુલર લેવલ પર જોવા મળશે તો શું થશે, ટીસ્યુ ડેમેજ થશે. બીજું, વેલોસિટી ફાસ્ટ હશે તો O2 CO2 ન્યુટ્રિયન્ટની આપલે માટેનો ટાઈમ મળશે નહીં મળે. તો આ બાયફર્કેશન એટલું બધું હોય છે કે અહીંથી માઇક્રો સર્ક્યુલેશનમાંથી જ્યારે બ્લડ પસાર થતું હોય છે તો એની વેલોસિટી બહુ જ ડિક્રીઝ હોય છે, જેના કારણે આ ટિશ્યુને પૂરતો ટાઈમ મળી રહે છે કે એ લોકો O2 CO2 એન્ડ ન્યુટ્રિયન્ટ્સની શું કહેવાય કે એક્સચેન્જ પ્રોસેસ કરી શકે. પછી શું થાય છે, બીજું બ્લડ આર્ટિરિયલ સિસ્ટમમાંથી કોન્સ્ટન્ટલી રાઇટ હાર્ટ સુધી પહોંચવું જોઈએ. તો શું થાય છે, જેમ જેમ અહીંયા આવે છે પ્રેશર ડાઉન થતું જાય છે અને વિનસ કમ્પાર્ટમેન્ટમાં બ્લડ પ્રેશર ઓલમોસ્ટ 6 to 10 or 6 to 8 મિલીમીટર ઓફ મર્ક્યુરી જેટલું હોય છે, જેના કારણે ઓટોમેટિકલી આર્ટિરિયલ કમ્પાર્ટમેન્ટમાંથી શું થાય છે, એક વેક્યુમ ક્રિએટ થાય છે અને આર્ટિરિયલ કમ્પાર્ટમેન્ટમાંથી બ્લડ ક્યાં આવે છે, માઇક્રો સર્ક્યુલેશન થ્રુ વિનસ કમ્પાર્ટમેન્ટ. વિનસ કમ્પાર્ટમેન્ટમાંથી પછી રાઇટ હાર્ટ. રાઇટ હાર્ટ પછી શું કરે છે, એઝ અ પંપ કામ કરે છે. રાઇટ હાર્ટ responsible for low pressure system. Right heart is only dealing with pulmonary microcirculation. Left heart is dealing with too many systemic circulation. Now let's have a you can say difference between you can say systemic circulation and pulmonary microcirculation. આપણે ડિસ્કશન કરીએ, હવે તમે મને એના તફાવત કહો, શું શું ફેર છે પલ્મોનરી માઇક્રોસર્ક્યુલેશન અને સિસ્ટમિક સર્ક્યુલેશનના. So let me give an example. Systemic circulation is high pressure system. Pulmonary microcirculation is low pressure system. Then circulation from right heart to left heart, that is pulmonary microcirculation. Circulation from left heart to right heart, that is systemic circulation. Pulmonary microcirculation means short and low pressure or short you can say system. Systemic circulation is very long circulation. In pulmonary microcirculation, arteries have deoxygenated blood and veins have oxygenated blood. In systemic circulation, arteries have oxygenated blood and veins have deoxygenated blood. Then what are the another changes, or you can say difference? Okay, you can say બીજા તમે કહી શકો, but cardiovascular, cardiac anatomy and cardiac physiology, I think આપણે એની ચા બનાવી દીધી છે ગરમ ગરમ મસાલાવાળી. I think you should have enjoyed. ચા બનાવીને પી જવાની છે. I think કાર્ડિયોફિઝિયોલોજી પોઈન્ટ ઓફ વ્યૂ કંઈ ક્વેશ્ચન છે, કોઈ ક્વેરી છે, કંઈ પૂછવું છે? જો કાર્ડિયોફિઝિયોલોજી ક્લિયર હોય તો લેટ્સ હેવ સમ ટાઈમ ફોર યુ કેન સે ઇલેક્ટ્રોફિઝિયોલોજી ઓફ ધ હાર્ટ. એ બહુ ઇઝી છે, પણ આઈ કેન ક્રિએટ દેટ. અહીંયા સુધી ચાલ્યું ત્યાં સુધી કોઈને કોઈ પ્રશ્ન છે, કંઈ ક્વેરી છે, કંઈ નવું છે, કંઈ સમજાયું નથી? યસ આસિફભાઈ. પલ્મોનરી કેવી રીતે ડિટેક્ટ કરો? ઓકે, વેરી ગુડ. બાય ઇકો, ઓર યુ કેન એન્ટર ધ વર્ડ a device which is having measuring the blood pressure. You can enter the catheter and you can reach up to the pulmonary artery. You can you can measure the pressure or by simply echo. But nowadays it is echo is very preferable, right? Clear? And that is clinical question. Okay, anything you want to ask? આ બધું તમને એકદમ બેઝિક લેક્ચર છે, આના વિશે કશું નથી. ક્લિયર છો? તો હું આગળ જાઉં. ઓકે, યસ, જઈએ આગળ. તો દેટ ઓકે, વી હેવ ટોક્ડ અબાઉટ ધ કાર્ડિયાક એનાટોમી એન્ડ કાર્ડિયોફિઝિયોલોજી. લેટ્સ હેવ સમ વર્ડ્સ અબાઉટ કાર્ડિયાક ઇલેક્ટ્રોફિઝિયોલોજી, રાઈટ? ઓકે, તમને ખબર છે એટ્રિયા અને વેન્ટ્રિકલ છે એકબીજાથી બાયફર્કેટેડ છે. Through what? That is the layer of the heart. હું શું કહું છું,
એટ્રિયા ઓકે એટ્રિયલ માયોકાર્ડિયમ અને વેન્ટ્રિક્યુલર માયોકાર્ડિયમ એકબીજા સાથે કન્ટિન્યુએશન છે કે દે હેવ ડિપાર્શન અલગ છે થ્રુ વોટ ફાઇબ્રસ દરેક એમનું પોતાનું સ્કેલેટલ સિસ્ટમ હાર્ટની પોતાની એક સ્કેલેટલ સિસ્ટમ છે રાઈટ એટ્રિયા એન્ડ વેન્ટ્રિકલની વચ્ચે હું એક ફંડામેન્ટ્સ ક્રિએટ કરું છું કે તમને બેનિફિટ કરશે સપોઝ ધેર ઇઝ ફાઇબ્રસ એન્યુલસ ફાઇબ્રસ તો ધેર ઇઝ અ આપણે ફાઇબ્રસ એન્યુલસનું તમારે કહેવું હોય તો એટ્રિયો વેન્ટ્રિક્યુલર સેપ્ટમ જે કહીએ છીએ ધેટ ઇઝ યોર ફાઇબ્રસ એન્યુલસ વાય ઇટ ઇઝ કોલ્ડ ફાઇબ્રસ એન્યુલસ બીકોઝ ઇટ ઇઝ મેડ ઓફ ફાઇબ્રસ ટિશ્યુ તો એને તમે એટ્રિયો વેન્ટ્રિક્યુલર સેપ્ટમ બી કહી શકો સેપ્ટમ ઇન બિટવીન એટ્રિયા એન્ડ વેન્ટ્રિકલ ઓર યુ કેન સે ફાઇબ્રસ એન્યુલસ તો સમવટ તમે ટોપ વ્યૂ લો છો હાર્ટનો કટ સેક્શન લો છો અને તમે ઉપરથી જુઓ છો તો તમને કંઈક આ પ્રમાણનું જોવા મળે છે સ્ટ્રક્ચર સપોઝ ધીસ ઇઝ ધ ફાઇબ્રસ એન્યુલસ બરાબર છે અને શું હશે આ બાજુ રાઈટ હાર્ટ હશે ને આ બાજુ લેફ્ટ હાર્ટ હશે ઇઝ ઇટ મેકિંગ સેન્સ હવે દરેક ભાગે એક બે મોટા અપર્ચર એક મોટો અપર્ચર અહીંયા હોય છે અને એક નાનું અપર્ચર ક્યાંક અહીંયા છે અને સેમ વસ્તુ એક નાનું અપર્ચર અહીંયા છે અને એક મોટું અપર્ચર કંઈક આવું છે એક્ઝેક્ટલી કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ મેં હમણાં તમને કેટેગરી સી માં આખું બહુ બધી ડ્રગ્સનું લિસ્ટ આપ્યું દે ઓલ ઇન્ફ્લુઅન્સ ધ હાર્ટ એનો મતલબ તો હાર્ટને બહુ શું કહેવાય બહુ પ્રિસાઇઝલી સમજવું જરૂરી છે કારણ કે ઓલ ડ્રગ્સ આર ઇન્ફ્લુઅન્સ ધ હાર્ટ and alter the hemodynamics of the body right તો માટે હાર્ટનું સમજવું જરૂરી છે see this is the atrioventricular septum or you can say it is made of fibrous tissue that's why it is called fibrous annulus હવે એમાં બે દરેક ભાગમાં suppose this is right side of the heart this is left side of the heart હવે જે મોટું અપર્ચર છે somewhat this is અને અહીંયા આ પ્રમાણે કંઈક સ્ટ્રક્ચર ક્રિએટ થાય છે ઓકે can you say what is this Yes, doctor. Come on. તમે ઇમેજિન તો કરો મેં કહ્યું કે હાર્ટનું કટ સેક્શન છે તમે ટોપ મોસ્ટલી જોવો છો એમાં તમને બે અપર્ચર જોવો છે ધીસ ઇઝ લેફ્ટ સાઇડેડ ઓફ ધ હાર્ટ અને એના ટોપ પર આ તમને જોવા મળે છે આઈડિયલી ઇટ શુડ બી વોટ હા લેફ્ટ એટ્રિયા અપર બોર્ડર છે ડોક્ટર ધીસ ઇઝ લેફ્ટ એટ્રિયા નાઉ લેટ્સ આઈ એમ ક્રિએટિંગ સમવોટ તમે હવે આને ક્રિએટ કરજો વોટ ઇઝ ધીસ યસ ધીસ ઇઝ એવોર્ડા વેરી ગુડ ઓકે and I am drawing some else okay what is this yes right ventricle and yes right atrium my mistake but તમે તો જાગો છો ને મતલબ and what is this yes pulmonary artery very good okay then what is this right ventricle and this is left ventricle આ તમને સુપીરિયર વ્યૂ દેખાય છે એ પ્રમાણે નીચે ઇન્ફિરિયર તો what is the function of the fibrous annulus so can we say fibrous annulus give the insertion to the multiple structure of the heart hello fibrous annulus give the insertion to the pulmonary artery pulmonary okay see okay color logy unit okay what is this and what is this mitral valve and tricuspid very good and what is this pulmonary aortic તો આ બે ઇનફ્લો વાલ્વ છે અને આ બે આઉટફ્લો વાલ્વ છે ડન છે આનાથી બ્લડ અંદર આવે છે એનાથી બ્લડ બહાર જાય છે તો ઓકે એટ્રી અને વેન્ટ્રિકલ નું પોતાનું શું છે માયોકાર્ડિયમ છે માયોકાર્ડિયલ માસ છે પણ દે બોથ આર સેપરેટેડ થ્રુ વોટ ફાઇબ્રસ એન્યુલસ હેલો ફાઇબ્રસ એન્યુલસ એટલે એનો મતલબ શું એટ્રિયાનું માયોકાર્ડિયલ માસ અને વેન્ટ્રિકલનો માયોકાર્ડિયલ માસ એકબીજાથી સેપરેટેડ છે શાનાથી
એટ્રિયોવેન્ટ્રિક્યુલર સેપ્ટમથી. આ ડાયાગ્રામને તમે સમજશો તો તમને કાર્ડિયક પેથોલોજી સમજવી બહુ જ ખબર. ઓકે, હું તમને એક એક્ઝામ્પલ આપું કેમ જરૂરી છે. યુ હેવ સીન સો મેની પેશન્ટ ઓફ કન્જેસ્ટિવ કાર્ડિયક ફેલ્યોર ઓર કાર્ડિયક ડાયલેશન, હાર્ટ ડાયલેટ થઈ ગયું જોયેલા હશે. હાલો, તો તમને ખબર છે કે હવે માનો કે એમનું હાર્ટ ડાયલેટ થઈ ગયું, તો સપોઝ આ નોર્મલ વેન્ટ્રિકલ છે, હાર્ટ ડાયલેટ થઈ ગયું છે, કંઈક આવું થઈ જાય છે, કંઈક આવું થઈ ડાયલેટ થઈ ગયું છે. હાલો, તો શું થશે? હાર્ટ ડાયલેટ થઈ ગયું છે, તેની સાથે આ ફાઇબ્રસ એન્યુલસને બી શું કરશે? સ્ટ્રેચ આઉટ કરશે. હાલો, સ્ટ્રેચ આઉટ કરશે તો શું થશે? આ જે અપરચરમાં જે વાલ છે, તો આઈડિયલી શું થવું જોઈએ? તો લીફલેટ છે, માનો કે માઇટ્રલ વાલ્વની વાત કરીએ તો માઇટ્રલ વાલ્વ શુડ બી ક્લોઝ. હવે માઇટ્રલ વાલ્વનો અપરચર છે એ શું થઈ જાય? સ્ટ્રેચ આઉટ થઈ જાય છે, બરાબર છે. શું થશે? હવે ક્લોઝ થશે તો there is chance કે there will be a prolapse ઓર સિગ્નિફિકન્ટ ડાયલેશન થઈ ગયું છે અને આ ફાઇબ્રસ એન્યુલસ સખત થયું છે. શું થશે? there will be રીગર છે. તો કન્જેસ્ટિવ કાર્ડિયકના પેશન્ટની અંદર તમે જોશો તો પ્લસ માઇનસની અંદર તમને શું કહેવાય? માઇટ્રલ રીગર્સ, ટ્રાઇકસ્પિડ રીગર્સ, રાઈટ, બહુ સિગ્નિફિકન્ટ કન્જેસ્ટિવ કાર્ડિયક ફેલ્યોરના કારણે વેન્ટ્રિક્યુલર ડાયલેશન થઈ ગયું છે, કાર્ડિયક ડાયલેશન થઈ ગયું છે. તો there will be aortic regurgitation, there will be pulmonary regurgitation due to what? This is structure. આમાં કઈ ક્યાં રોકેટ સાયન્સની રિક્વાયરમેન્ટ છે? ઇટ ઇઝ વેરી ઇઝી. તો કન્જેસ્ટિવ કાર્ડિયક પેશન્ટ કે તો ક્રોનિકલી ઇસ્કેમિક હાર્ટ ડિઝીઝ છે ને કે કન્જેસ્ટિવ કાર્ડિયક ફેલ્યોરની અંદર જશે અને કાર્ડિયક ડાયલેશન થશે તો શું કરશે? ફાઇબ્રસ એન્યુલસને બી સ્ટ્રેચ આઉટ કરશે અને આ બધા અપરચર છે એ બી ડાયલેટ થશે અને વાલ્વ્યુલર ડિસ્ફંક્શન થશે. ઇટ મે બી you can say mitral regurgitation, aortic regurgitation, pulmonary, or you can say tricuspid regurgitation. It is આમાં કઈ રોકેટ સાયન્સની જરૂર છે? ઇટ ઇઝ ટુ ઇઝી. હાલો, ડન છે. ઓકે, આ ફિગર દોરવાનો મારો ઇન્ટેન્શન એક જ હતો કે એટ્રિયલ માયોકાર્ડિયમ અને વેન્ટ્રિક્યુલર માયોકાર્ડિયમ આર સેપરેટેડ થ્રુ વોટ? ફાઇબ્રસ એન્યુલસ. ક્લિયર છે? વેરી ગુડ. હવે આ ફિગરને હું આ પ્રમાણે દોરી શકું? આઈ થિંક વી હેવ limited space. Okay, well, let me sacrifice this diagram. Is it making sense or not? મજા આવે છે કે લોડ પડી રહ્યો છે કે કોફીની રિક્વાયરમેન્ટ છે? હલો, હા, મજા આવે છે? વેરી ગુડ, થેન્ક યુ. ઓકે, સી સપોઝ હું અહીંયા ખાલી this was the top view of the heart. હવે હું ફ્રન્ટલ વ્યૂ બતાવું છું સમવટ, તો આવું કંઈક થાય. This is fibrous annulus and you can say this is ventricle. Okay, and this is what? Atria, and they are bifurcate through each other. Hello, this is right atria, right ventricle, left atria, left ventricle. Hello, અને હું માનો કે ક્યાંક કંઈક આવું સ્ટ્રક્ચર દોરું છું. સપોઝ this, what is this? Yes, this is caval system. Superior vena cava and inferior vena cava. Clear છે? Okay, where exactly SA node is situated or located? Yes. પહેલા તો તમારા લોકોને મારી જોડે બહુ ફ્રેન્ડલી બિહેવ કરતા શીખવું પડશે. ડોન્ટ હેઝિટેટ, ડોન્ટ સ્ટોપ યોર સેલ્ફ. કશું જ સાચું નથી, કશું જ ખોટું નથી. 2-3 વર્ષ પહેલા આઈ વોઝ ધેર એન્ડ બરાબર છે. તો I am also one of your colleagues, so don't hesitate yourself. બિંદાસથી ખોટું બોલશો તો શું ફરક પડશે? બરાબર છે, કોઈ ફરક નહીં પડે. તો બહુ એકદમ ફ્રેન્કલી જવાબ આપવાનો. ઓકે, યસ, વેર એક્ઝેક્ટલી એસી નોડ ઇઝ લોકેટેડ? માઇટ્રલ વાલ્વની નીચે. ટ્રાઇકસ્પાઇડ વાલ અહીંયા છે, એની નીચે. So suppose here is a tricuspid valve, right? Am I right? And this is, here is mitral valve. એટલે અહીંયા હશે ક્યાંક. Somewhere, yes. Any addition or any, or you can say yes.
કોઈ સુધારા વધારા કરવા? યસ ડોક્ટર. ઉપરની સાઈડ ઉપરની સાઈડ કેટલે લઉં? અહીંયા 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 ક્યાં લઉં? ઓકે. એક્ઝેક્ટ ધ જંક્શન પોઈન્ટ ઓફ સુપિરિયર વેના કેવા? તો સુપિરિયર વેના કેવા અને રાઇટ એટ્રિયમ એકબીજા સાથે જ્યાં જોડાય છે એના જસ્ટ નજીક અહીંયા શું આવેલી હોય છે આપણી એસે નોડ. એસે નોડ ઇઝ બેઝિકલી specialized myocardial tissue, a group of specialized myocardial cell and which have unique capability of what? Who is the normal pacemaker of the heart? SA node. SA node, right? Sinoatrial node. So what is the meaning of pacemaker? Pacemaker मतलब શું? A pacemaker is which generally pace the heart, which initiate the pace. તો એનો મતલબ શું થાય? એસએ નોડ બેઝિકલી શું કરે છે? હાર્ટની ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી પ્રોડ્યુસ કરે છે નોર્મલી. તમને ખબર છે નોર્મલ હ્યુમન બિંગ, સપોઝ આઈ એમ ધ નોર્મલ હ્યુમન બિંગ, કોઈ પણ પ્રકારના ઇન્ફ્લુઅન્સ સેન્ટર નથી, તો નોર્મલી પર મિનિટ સમવોટ 72 બીટ પર મિનિટ હાર્ટ રેટ હોય છે, રાઈટ? તો એવા પેશન્ટમાં જે એવો નોર્મલ વ્યક્તિ કે જેના હાર્ટ રેટ 72 બીટ પર મિનિટ છે, એવા પેશન્ટની એવા માણસની અંદર એસે નોડ છે એવરી 0.8 સેકન્ડે શું કરે છે? કાર્ડિયાક ઇમ્પલ્સ જનરેટ કરે છે ઓટોમેટિકલી. ધીસ ઇઝ ધ વેરી ઇમ્પોર્ટન્ટ. Automatically. And SA node have unique capability of automaticity. What is automaticity? અહીંયા હું હવે ફટાફટ સ્ટેટમેન્ટ આપીને ક્લાસ ઓવર કરીશ અને પછી ડિટેલમાં આપણે બધું ડિસ્કશન કરીશું, રાઈટ? ઓકે, ફોરગેટ અબાઉટ ધ ડેફિનેશન ઓફ ધ ઓટોમેટિસિટી. બીજું કયું સ્ટ્રક્ચર છે? એવી નોડ. એક્ઝેક્ટલી વેર? સમવોટ અહીંયા ક્યાંક જંક્શન પોઈન્ટ ઓફ ધ એટ્રિયોવેન્ટ્રિક્યુલર જંક્શન, રાઈટ? અહીંયા ક્યાંક છે, રાઈટ? યસ. પછી બીજું કયું સ્ટ્રક્ચર છે? ઇલેક્ટ્રિકલ પ્રોપર્ટી પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ તો પર્કિન્સર સિસ્ટમ ચાલુ થાય છે વેન્ટ્રિકલમાં. તો યસ, ઇનિશિયલી કયું સ્ટ્રક્ચર છે? નહીં, બંડલ ઓફ હિસ. તો એવી નોટ પછી વેન્ટ્રિકલની પહેલું જે સ્ટ્રક્ચર છે દેટ ઇઝ બંડલ ઓફ હિસ, નોટ હિઝ. હિસિંગ ઓફ ધ સ્નેક. તમે આમાં કાર્ડિયાક ઇમ્પલ્સ એટલા ફાસ્ટ જતા હોય છે, લાઈક હિસ એકદમ. એટલે આને શું કહે છે? બંડલ ઓફ હિસ. બંડલ ઓફ હિસ પછી બેઝિકલી શું થાય છે? બાયફર્કેટ થાય છે. રાઈટ બંડલ બ્રાન્ચ રાઈટ બંડલ બ્રાન્ચ એન્ડ લેફ્ટ બંડલ બ્રાન્ચ. This is right bundle branch. This is left bundle branch. Okay, I think I should draw a diagram larger size. ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી, નોર્મલ ઇલેક્ટ્રોફિઝિયોલોજી સમજવી બહુ જરૂરી છે. It is, I think, dilated at cardiomyopathy. Just to cardiac, don't mind. રાઈટ? આપણે વાત કરી એસએ નોડ અહીંયા ક્યાંક છે, રાઈટ? આપણે વાત કરી એવી નોડ સમવોટ ક્યાંક અહીંયા છે. એ પછી વાત કરી યસ પર્કિન્સર સિસ્ટમ. પર્કિન્સર સિસ્ટમ કન્સિસ્ટ ઓફ વોટ? બંડલ ઓફ હિસ. Then after bundle of his is bifurcate into right bundle branch. Okay, મને થોડું જ મારે તમે સમજાવ. ઓકે, હું સમજાવી દઈશ અલગથી. ચલો, right bundle branch. ઓકે, બાય ધ વે લાઈફમાં ક્યારે 2 કલાકનું સેશન કોન્સ્ટન્ટલી અટેન્ડ કર્યું છે કે ફર્સ્ટ ટાઈમ છે? કરેલા છે? તો 30-35 મિનિટમાં આપણું પૂરું થઈ જતું હોય છે, રાઈટ? તમે લોકો ટેવાઈ જશો.
મારો કોઈ અત્યાર સુધીનો કોઈ બી લેક્ચર 2 કલાકથી ઓછો રહેલો જ નથી. મને મને મારી સાયકોલોજી અથવા બેરિયર કહી શકો તો બેરિયર, હું 2 કલાક સિવાયમાં કશું જનરેટ બી ના કરી શકું. મને એવું લાગે 1 કલાકમાં મને કહે કે તમારે 1 કલાક કરવાનું છે તો હું લીડ જ ના કરું, રાઈટ. એન્ડ ધીસ ઇઝ left bundle branch, right? So Purkinje system is consist of bundle of his. Then after they are divided into right bundle branch and left bundle branch. હવે તમે જોશો જે રાઈટ બંડલ બ્રાન્ચ અને લેફ્ટ બંડલ બ્રાન્ચ છે એ સી, હવે જ્યારે લેયરની વાત કરીએ છીએ હાર્ટના, તો આઈ એમ નોટ ટોકિંગ અબાઉટ ધ એન્ડોકાર્ડિયમ ઓર યુ કેન સે પેરિકાર્ડિયમ. મેઇન મસલ પમ્પિંગ, હાર્ટનું મેઇન ફંક્શન શું છે? પમ્પિંગ કામ છે, રાઈટ. અને પમ્પિંગ ફંક્શન કોની પર ડિપેન્ડન્ટ છે? માયોકાર્ડિયમ પર. તો તમે આના માયોકાર્ડિયમ જ તમારે કન્સિસ્ટ કરવાનું. એન્ડોકાર્ડિયમ કે પેરિકાર્ડિયમની વાત હશે તો હું પર્ટિક્યુલર એને મેન્શન કરીશ, રાઈટ. So this is atrial myocardium and this is ventricular myocardium, right? તો તમે જોશો તો રાઈટ બંડલ બ્રાન્ચ અને લેફ્ટ બંડલ બ્રાન્ચ એ કોને સપ્લાય કરે છે? માયોકાર્ડિયમ ઓફકોર્સ, પણ તમે જોશો તો ઇનર મોસ્ટ માયોકાર્ડિયમ છે. સો ઇનર મોસ્ટ માયોકાર્ડિયમ સપ્લાય કરે છે. ઓકે, હું એક કામ કરું છું, આટલા ભાગને શું કરું છું, અહીંયા હાઇલાઇટ કરું છું. સપોઝ ધીસ ઇઝ ધ માયોકાર્ડિયમ અને અન્ડરસ્ટેન્ડિંગ પોઈન્ટ ઓફ વ્યૂ માયોકાર્ડિયમના બી ફિઝિકલી પાર્ટ છે, ડિવાઈડ કરેલું છે. ઓકે, આ લેયરને આપણે શું કહીએ છીએ? એન્ડોકાર્ડિયમ. અને આ લેયરને આપણે શું કહીએ છીએ? પેરિકાર્ડિયમ. પેરિકાર્ડિયમ બી કહીએ છીએ, તો એને સૌથી બહારનું છે એટલે એપિકાર્ડિયમ બી કહેતા હોય છે. પેરિકાર્ડિયમ અથવા એપિકાર્ડિયમ જે બી તમારે કહેવું હોય. ઓકે, માયોકાર્ડિયલ થિકનેસ સિગ્નિફિકન્ટ છે, 1.5 સેન્ટીમીટર એટલે સિગ્નિફિકન્ટ, રાઈટ. તો બેઝિકલી એને બી બાયફર્ગેટ કરેલી છે. તો માયોકાર્ડિયમ છે તો કેવું થયું? ઇનર મોસ્ટ માયોકાર્ડિયમ, આઉટર મોસ્ટ માયોકાર્ડિયમ એન્ડ મિડલ મોસ્ટ માયોકાર્ડિયમ. હવે તમે જુઓ, ઇનર મોસ્ટ માયોકાર્ડિયમ છે કોની નજીક છે? એન્ડોકાર્ડિયમની નજીક છે. તો ઇનર મોસ્ટ માયોકાર્ડિયમ છે એને આપણે કહીએ છીએ સબ એન્ડોકાર્ડિયલ માયોકાર્ડિયમ. ઇનર મોસ્ટ, ઓકે, એને નંબર આપી દઈશું 1, 2 એન્ડ 3. તો 1 નંબર. તો કોની નજર છે? એન્ડોકાર્ડિયમની. તો અને એન્ડોકાર્ડિયમની નીચે, નીચે એટલે સબ એટલે નીચે, તો સબ એન્ડોકાર્ડિયલ માયોકાર્ડિયમ. ડન છે? ઓકે, તો આમાં બહુ ઇન્ટરેસ્ટ ના હોતો તો હેવ યુ હર્ડ ધ ટર્મ સબ એન્ડોકાર્ડિયલ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન? એવું કંઈ સાંભળેલું છે? તો એક્ઝેક્ટ કેમ ઇન્ફાર્ક્શન થયું છે? આ એરિયામાં થયું છે. This is most vulnerable myocardium undergo ischemia or you can say myocardial infarction, that we will discuss later on. So subendocardial myocardium કયો છે? This is, you can say this one, innermost myocardium which is near to the endocardium. Hello, is it making sense or not, right? Then after you can say this is the this is middle myocardium. Hello, આના middle જ કહે. This is middle most myocardium, right? And yes, once again, this is what? outermost myocardium. શું નામ આપવું જોઈએ આઈડિયલી એનું? Who will generate the name for this one? Pericardial myocardium. Hello, or you can say epicardial myocardium. Outermost myocardium is named as a pericardial myocardium because it is just near to પેરિકાર્ડિયમ. તો પેરિકાર્ડિયલ માયોકાર્ડિયમ. અધરવાઇઝ એવું પેશન્ટ હશે કે જેને પેરિકાર્ડાઇટિસ થયું હશે, ડોન્ટ યુઝ મોબાઈલ ઇન ધ ક્લાસ પ્લીઝ. એવું પેશન્ટ હશે કે જેને પેરિકાર્ડિયલ ઇન્ફેક્ટિવ પેરિકાર્ડાઇટિસ થયું હશે, ધીસ ઇઝ અ પેરિકાર્ડાઇટિસ. તો તે માનો કે તેના બેક્ટેરિયા હશે તો માયોકાર્ડિયમના કયા ભાગને અફેક્ટ કરશે? આઉટર મોસ્ટ, ધેટ ઇઝ પેરિકાર્ડિયલ માયોકાર્ડિયમ. તો ધેટ વિલ બી અ, યુ કેન સે પેરિકાર્ડિયલ માયોકાર્ડાઇટિસ. જો તમે ખાલી નામ કરશો તો કન્ડિશન ક્રિએટ થાય છે, રાઈટ? પેરિકાર્ડિયલ માયોકાર્ડાઇટિસ, સબ એન્ડોકાર્ડિયલ માયોકાર્ડાઇટિસ, રાઈટ? તો તમે જેટલું ફિઝિયોલોજી અને એનાટોમિકલી સ્ટ્રક્ચર સમજી જાવ છો તો ઇટ વિલ બી વેરી ઇઝી, રાઈટ? અહીંયા કોઈ બી પેથોપોજ, માનો કે આ ભાગ ઇન્ફેક્શન થઈ ગયો, આટલા ભાગના માયોકાર્ડિયલ સેલ છે એ નેક્રોસિસ થઈ ગયા. નેક્રોસિસ થઈ ગયા એટલે આપણે એને કહીએ છીએ ઇન્ફાર્ક્શન. But if you want to name this condition, there is an infarction in which area? Subendocardial myocardial. So you can give the name subendocardial myocardial infarction, right? Done છે? Very good. Now come to the point. Okay, મેસાના માટે ડાયાગ્રામ
ઇનિશિએટ કર્યું છે. ઓકે, ગોટ ઇટ. પર્કિન્સી સિસ્ટમ બેઝિકલી કોને તમારી દ્રષ્ટિએ કોને સપ્લાય કરે છે? કોની સૌથી નજીક છે? સોરી, માય મિસ્ટેક. અહીંયા એન્ડોકાર્ડિયમ છે, રાઈટ? અને એન્ડોકાર્ડિયમ પછી અહીંયા સમવોટ કનેક્ટિવ ટિશ્યુ છે, સબ એન્ડોકાર્ડિયલ કનેક્ટિવ ટિશ્યુ છે, રાઈટ? અને અહીંથી બેઝિકલી આપણી પસાર થાય છે પર્કિન્સે બ્રાન્ચ. ધીસ ઇઝ કોલ્ડ વોટ? માનો કે લેફ્ટ સાઇડ ધીસ ઇઝ લેફ્ટ બંડલ બ્રાન્ચ. હેલો, ઇઝ ઇટ મેકિંગ સેન્સ? અને પછી અહીંથી ઓફશૂટ બહાર નીકળે છે, ફાઈબર આવે છે. ધીસ ઇઝ કોલ્ડ પર્કિન્સે ફાઈબર. અને ઇન ટુ આઉટ ફેશનની અંદર શું કરે છે? માયોકાર્ડિયલને સપ્લાય કરે છે. there is a big clinical relevance. I will you can say discuss later on. પણ આ ફિઝિયોલોજી તમે સમજી લેજો, મેં એમાં જ થઈને ક્રિએટ કરી. there is a reason behind that. તો શું થાય છે? Purkinje system is primarily supplied to the innermost myocardium, અને પછી innermost myocardium પછી શું થાય છે? તો Purkinje ફાઈબર જાય છે અને શું કહે છે? મિડલ અને આઉટરમોસ્ટ માયોકાર્ડિયમને સપ્લાય કરે છે. ડન છે અહીંયા સુધી? Okay, now I'm just giving a statement, then we will finish the lecture. SA node is our normal pacemaker. SA node is having unique capability to undergo spontaneous electrical impulse generation. જેને આપણે કહીએ છીએ automaticity. શું કહીએ છીએ? SA node is having automaticity. અને એ automaticity ના કારણે નોર્મલી વાત કરીએ તો નોર્મલ હ્યુમન બીંગ ની અંદર એની જોડે કેપેબિલિટી હોય છે કે 1 મિનિટની અંદર 60 થી 100 60 to 100 બીટ એ ઇમ્પલ્સ જનરેટ કરી શકે, રાઈટ? ઓટોમેટિકલી એટલે શું? તમે આપણા હાર્ટને ડિનર્વેટેડ કરી દો અને જેટલા બી સપ્લાય છે કટ ઓફ કરી અને બહાર મૂકી દો, તો બી જેટલી માયોકાર્ડિયલના માઇટોકોન્ડ્રિયાની અંદર રહેલી એનર્જી હશે એ ખતમ નહીં થાય ત્યાં સુધી ઓટોમેટિકલી વિધાઉટ એક્સટર્નલ સ્ટિમ્યુલેશન હાર્ટ બીટ થતા હશે. તમે જોયેલા બી હશે, હાર્ટ ઇન્ડિવિજ્યુઅલ બીટ કરતા હોય છે. because of SA node. SA node is producing impulse automatic. It does not require any help of any tissue in to generate the impulse, right? So that was about SA node. We will go into big detail in the SA node. Then about AV node. AV node is a group of specialized myocardial cell, and AV node is responsible to conduct the electrical impulse from atria to ventricle. કારણ કે અહીંયા શું છે? This is fibrous tissue. તો fibrous tissue માંથી electrical current પાસ થઈ શકે? Fibrous tissue is electrical insulator, and myocardial cell are very powerful electrical conductor. That we will discuss in another lecture. તો એટ્રિયામાંથી વેન્ટ્રિકલમાં કરંટ લાવવો હશે તો એક જ વિન્ડો છે, ઇલેક્ટ્રિકલ વિન્ડો. એના શું એ કઈ ઇલેક્ટ્રિકલ વિન્ડો છે? એવી નોડ. તો અને એવી નોડમાંથી કરંટ અહીંથી આવે છે તો 0.1 સેકન્ડ માટે હોલ્ડ થઈ જાય છે નોર્મલી, ફિઝિયોલોજીકલી. એટલા માટે એની નોર્મલ એને કહીએ છીએ. યસ, એની સ્પેશિયાલિટી શું છે? યસ, ઇલેક્ટ્રિકલ કંડક્ટર, સ્લો ઇલેક્ટ્રિકલ કંડક્ટર. અને બેઝિકલી પર્કિન્સે સિસ્ટમ છે બંડલ ઓફિસ, બંડલ બ્રાન્ચ એન્ડ પર્કિન્સે ફાઈબર. દે આર રિસ્પોન્સિબલ ફોર ફાસ્ટ ઇલેક્ટ્રિકલ કંડક્ટર. મેં તમને ખાલી સ્ટેટમેન્ટ આપ્યું અને હું પ્રૂફ કરીશ બહુ ડિટેલની અંદર, રાઈટ? તો દેટ વોઝ અબાઉટ ઇલેક્ટ્રોફિઝિયોલોજી. ઇલેક્ટ્રોફિઝિયોલોજીમાં શું છે બેઝિકલી? તો દેર આર માયોકાર્ડિયમ છે તો એના ટાઈપ છે. દેર આર માયોકાર્ડિયમના ટાઈપ કેટલા છે? તો there are general myocardium and there are specialized myocardium. General myocardium કયા છે? Yes, any idea? હાર્ટનું બેઝિક ફંક્શન, જનરલ કામ શું છે? પમ્પિંગ. પમ્પિંગ ફંક્શન કોનું છે? એટ્રિયલ માયોકાર્ડિયમ અને વેન્ટ્રિક્યુલર માયોકાર્ડિયમ. તો એટ્રિયલ માયોકાર્ડિયમ એન્ડ વેન્ટ્રિક્યુલર માયોકાર્ડિયમ કેવા માયોકાર્ડિયમ છે? જનરલ માયોકાર્ડિયમ. સ્પેશિયલાઇઝ માયોકાર્ડિયલ કયા છે? યસ, એની આઈડિયા? સ્પેશિયલ ફંક્શન કોનું છે? SA નોડનું. સ્પેશિયલ ફંક્શન શું છે? ઓટોમેટિસિટી. તો SA node is a specialized myocardium. AV node is a specialized myocardium which is responsible for slow electrical conduction. And then what? Purkinje
fiber Purkinje cell or Purkinje system, and which is responsible for what? Fast electrical conductor. And yes, last but not the least, that is specialized myocardium is, you can say, endocrine. Endocrine myocardium. Endocrine myocardium તમને ખબર છે? ફ્લુઇડ ઓવરલોડ થઈ જતા હોય છે. માનો કે તમે કોઈ પેશન્ટને 5 લિટર કે 3 લિટર બોલસ ફ્લુઇડ આપી દીધું તો શું થશે? વેનસ કમ્પાર્ટમેન્ટ તમે આપી તો અલ્ટિમેટલી હાર્ટ કેવું થશે? એટ્રિયામાં બ્લડ કેવું જશે? અરે સોરી, ફ્લુઇડ કમ્પાર્ટમેન્ટ કેવું હશે? વોલ્યુમ ઇન્ક્રીઝ થઈ જશે તો એટ્રિયા વિલ સ્ટ્રેચ આઉટ, અને એમાં ટિપિકલ સમ માયોકાર્ડિયમ વિલ એક્ટ એઝ એન્ડોક્રાઇન એન્ડ દે વિલ રિલીઝ સમ યુ કેન સે હોર્મોન. એ હોર્મોન કયા છે એ તમે થોડું એડવાન્સ લેવલે શીખશો એટલે હું કરી પણ જસ્ટ અત્યારે નામ યાદ રાખો. એટ્રિયા દ્વારા જે પ્રોડ્યુસ થાય છે એને કહીએ છીએ એટ્રિયલ નેટ્રીયુરેટિક પેપ્ટાઇડ, અને વેન્ટ્રિકલ્સ દ્વારા જે પ્રોડ્યુસ થાય છે હોર્મોન એને કહીએ છીએ વેન્ટ્રિક્યુલર નેટ્રીયુરેટિક પેપ્ટાઇડ. શું કરે છે બેઝિકલી? વોલ્યુમ ઓવરલોડ થયો છે તો બેઝિકલી એટ્રિયલ નેટ્રીયુરેટિક પેપ્ટાઇડ અને વેન્ટ્રિક્યુલર નેટ્રીયુરેટિક પેપ્ટાઇડ બેઝિકલી શું કરશે? તો ઇટ વિલ release into general circulation, and by general circulation they will reach up to the kidney and they will initiate the natriuresis. Natriuresis એટલે શું? They will initiate the diuresis along with natriuresis, excretion of the extra sodium out of the body and extra water of the body. તો પણ આઈ થિંક તમારા માટે થોડું અત્યારે જસ્ટ અત્યારે યાદ રાખજો, પછી that we will discuss in later on, right? So that was about electrophysiology of the heart. તમે બધાના મારા ભયંકર થોડા પડી ગયા છે, મને તમારા ચહેરા જોઈને એવું લાગી રહ્યું છે. ઓકે, આજે આટલું રાખીએ છીએ. વી હેવ ડિસ્કસ અબાઉટ ધ કાર્ડિયક એનાટોમી, બેઝિક કાર્ડિયોફિઝિયોલોજી એન્ડ કાર્ડિયક ઇલેક્ટ્રોફિઝિયોલોજી. ઇલેક્ટ્રોફિઝિયોલોજી ડ્યુ ટુ લેક ઓફ ટાઈમ એ બહુ શોર્ટર પીરિયડમાં ડિસ્કશન કરી, પણ આની આપણે બહુ ડિટેલમાં બિગ ડિટેલમાં જવાના છીએ, એ તમને બધું આવડવાનું છે. પણ ધીસ વોઝ ધ બેઝિક્સ ઓફ ધ, ઓર યુ કેન સે ઇન્ટ્રોડક્ટરી લેક્ચર ઓફ ધ બેઝિક્સ ઓફ મેડિસિન. બરાબર છે? અહીંયા સુધી તમને મજા આવી હોય અને એવું લાગતું હોય કે ગમી રહ્યું છે તો nobody can stop you to become a good physician and big doctor, good doctor, not big doctor, good diagnostician, right? Okay, class dismissed.